હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે સેવ ખમણી બનાવશું, જે આપણે વધેલા ખમણમાંથી બનાવશું। ઘણીવાર આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે વધારે ક્વોન્ટિટીમાં ખમણ લઈ આવીએ છીએ, તો એવા કારણસર કે પછી બીજા કોઈપણ રીઝનથી ખમણ વધી જાય, તમે ત્યારે આ રેસીપી ટ્રાય કરી શકો છો અને ટેસ્ટમાં પણ આ ખમણી માર્કેટ જેવી જ લાગશે। ટેસ્ટમાં પણ તમારે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે। તો ચલો એની સામગ્રી જોઈ લઈએ। સેવ ખમણી બનાવવા માટે મેં અહીંયા વાટીદાળના ખમણ લીધા છે। આ 250 ગ્રામ જેટલા ખમણ છે। ઝીણી સેવ લીધી છે, જે આપણે જરૂર મુજબ યુઝ કરીશું। તેલ લીધું છે મેં 4 મોટી ચમચી જેટલું। તેલ આપણે થોડુંક વધારે લેવાનું છે, કારણ કે આપણા ખમણ પણ વઘાર વગરના પ્લેન જ છે। રાઈ લીધી છે 1/4 ટીસ્પૂન। દાડમના દાણા લીધા છે 2 મોટી ચમચી જેટલા। ખાંડ લીધી છે 1 મોટી ચમચી, કારણ કે સેવ ખમણીનો ટેસ્ટ થોડોક મીઠો હોય છે અને મેં અહીંયા રેડીમેડ ખમણ લીધા છે, જેમાં થોડીક મીઠાશ છે। ઝીણા સમારેલા લીલા ધાણા 1 મોટી ચમચી। તો સૌથી પહેલાં આપણે જે ખમણ હતા એનો બારીક ભૂક્કો કરી લઈશું। હું અહીંયા હળદર, મીઠું, લીલું મરચું, આદું કશું જ એડ નથી કરતી, કારણ કે ખમણમાં ઓલરેડી બધું જ છે, તો આપણે કંઈ પણ એડ કરવાની જરૂર નથી। અને અહીંયા મેં વાટીદાળના ખમણ લીધા છે, એટલે એને પેનમાં કૂક કરવા પડશે। જો તમે નાયલોન ખમણ લેતા હોય તો ડાયરેક્ટ જ એનો ભૂકો કરીને એના ઉપર તડકો મારવો પડશે। તમે જોઈ શકો છો બધા જ ખમણનો મેં ભૂકો કરી લીધો છે અને એકદમ બારીક ચૂરો કરવાનો છે। તો હવે આપણે સેવ ખમણી બનાવી લઈએ। ગેસ પર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે તેલ નાખશું। જેવું તેલ થોડુંક ગરમ થઈ જાય આપણે એમાં રાઈ એડ કરશું। હવે એને સારી રીતે આપણે થોડીવાર સાતળાવા દઈશું। રાઈ સતળાઈ જાય એ પછી આપણે એમાં જે ખમણનો ભૂકો કર્યો હતો એ એડ કરી દઈશું। હવે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે અને આ થોડુંક ડ્રાય છે, તો આપણે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને ફરીથી એને સારી રીતે મિક્સ કરી લઈશું। નાયલોન ખમણ લેતા હોય તો તમારે એમાં પાણી એડ કરવાની જરૂર નથી। હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું અને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે એને કૂક થવા દઈએ। 2 મિનિટ થઈ જાય પછી આપણે એમાં દાડમના દાણા એડ કરી દઈશું અને થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરશું। આ આપણી સેવ ખમણી બનીને તૈયાર છે। આને એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું। જ્યારે તમારા ઘરે ખમણ વધી જાય તમે ત્યારે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, આ ખૂબ જ ટેસ્ટી લાગશે। સેવ ખમણીને મેં સર્વ કરી લીધી છે, તો આપણે હવે એના ઉપર થોડીક ઝીણી સેવ એડ કરીશું। સેવ તમને જેટલી ભાવે એટલી તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ વધારે કે ઓછી એડ કરી શકો છો। અને આનાથી પહેલાં પણ મેં વાટીદાળના ખમણ, સેવ ખમણી, સુરતી લોચા અને રસાવાળા ખમણ બધા જની રેસીપી અપલોડ કરેલી છે, અને લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો હવે થોડાક લીલા ધાણા અને દાડમના દાણાથી એને ગાર્નિશ કરી લઈએ। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।